સંધાન ઓલ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ક્લાસરૂમ. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો એકાઉન્ટિંગ ફાઇનાન્સનો સબ્જેક્ટ છે નોંધણી પહેલાંનો નફો અને નુકસાન દર્શાવતું પત્રક, જેમાં નોંધણી પહેલાં અને પછીનો નફો એટલે કે કોઈ પણ કંપની સ્થાપવાની હોય તો કાં તો એ નવી સ્થાપવામાં આવે અથવા તો કોઈ ચાલુ પેઢીનો ધંધો છે એ ખરીદી લેવામાં આવે. તો જો ચાલુ પેઢીનો ધંધો ખરીદી લેવામાં આવે તો કંપની સ્વરૂપ સ્થાપવામાં એટલે કે નોંધણીનું પ્રમાણપત્ર મેળવવામાં કંપનીને ઘણો બધો સમય લાગે છે. કે કંપનીની સ્થાપના વિધિ એટલી 1956ના કંપની ધારા પ્રમાણે જે નક્કી કરવામાં આવી છે એની જોગવાઈઓ પ્રમાણે એ સ્થાપના વિધિની બધી જ જુદી જુદી જોગવાઈઓમાંથી પસાર થતાં કંપનીને ખાસો સમય લાગી જાય છે. અને ચાલુ પેઢીનો ધંધો ખરીદી લીધો હોય એટલે જ્યાં સુધી નોંધણીનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી કંપનીનો પેઢીનો ધંધો તો ચાલુ જ રહે છે. તો આવા સંજોગોમાં પ્રશ્ન એ થાય કે ચાલુ પેઢીનો ધંધો ખરીદ્યો છે તો નફો કે નુકસાન જે નાણાકીય વર્ષ પૂરું થાય ત્યારે નક્કી કરવામાં આવે, હિસાબો તૈયાર કરવામાં આવે, વાર્ષિક હિસાબો, ત્યારે જે નફો કે નુકસાન થાય એને પેઢીનો નફો નુકસાન ગણવાના કે કંપનીનો નફો નુકસાન ગણવાના. કારણ કે ધંધો ખરીદ્યો હોય ત્યારથી શરૂ કરીને નોંધણીનું પ્રમાણપત્ર મળે ત્યાં સુધી જે નફો કે નુકસાન છે એ તો પેઢીનું ગણાય, અને નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા પછી નાણાકીય હિસાબી વર્ષ પૂરું થાય ત્યાં સુધીના જે ધંધો ચાલે, જે કંઈ વ્યવહારો થાય, આર્થિક વ્યવહારો, એ સમય તો કંપનીનો ગણાય. તો વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે પેઢીની ખરીદીની તારીખથી કંપનીની નોંધણીની તારીખ સુધીનો નફો નુકસાન એને કેવી રીતે હિસાબોમાં સમાવવું અથવા હિસાબોમાં કેવી રીતે ધ્યાનમાં લેવું, અને કંપનીની નોંધણીથી શરૂ કરીને નાણાકીય હિસાબોનું વર્ષ આવે ત્યાં સુધીનો નફો કે નુકસાન છે એને કેવી રીતે ધંધાના વાર્ષિક હિસાબોમાં ધ્યાનમાં લેવું. મોટા ભાગે એવું હોય અને એ એડવાઇઝેબલ છે કે કંપની નાણાકીય વર્ષની શરૂઆતમાં જ મોટા ભાગે ધંધો ખરીદતી હોય, જેથી કરીને કંપનીને ધંધાની ખરીદ કિંમત નક્કી કરવામાં છેલ્લા પાકા સરવૈયાનું વ્યવસ્થિત રીતે એનાલિસિસ છે એ કરી અને ધંધાની ખરીદ કિંમત નક્કી થઈ શકે. પણ એવું જ બનતું નથી કે નાણાકીય વર્ષ પૂરું થાય અને નવું નાણાકીય વર્ષ શરૂ થાય ત્યારે જ ધંધાની ખરીદી કરવામાં આવે. તો પ્રશ્ન એ થાય કે જ્યારે વર્ષની અધવચ્ચે ધંધાની ખરીદી કરવામાં આવે તો નોંધણી પહેલાં જે નફો નુકસાન થાય અને નોંધણી પછી જે નફો નુકસાન થાય પેઢી અને કંપનીને, તો એ બંને છે એ કેવી રીતે વહેંચવા, એને કેવી રીતે ગણતરી કરવી, નોંધણી પહેલાંનો નફો કે નુકસાન શું છે, નોંધણી પછીનો નફો કે નુકસાન શું છે. સૌથી પહેલાં આપણે એ જોઈએ કે નોંધણી પહેલાંનો નફો અને નોંધણી પહેલાંનું ખોટ કે નુકસાન એ શું છે. તો નોંધણી પહેલાંનો નફો એ ધંધાનો મૂડી નફો છે. આપણે જાણીએ છીએ કે કંપની માટે ધંધાની ખરીદ વેચાણનો નફો છે એને મૂડી નફો કહેવાય, અને ધંધાના ખરીદ વેચાણનું જે નુકસાન થાય એને મૂડી નુકસાન કહેવાય. તો નોંધણી પહેલાંનો નફો કે નુકસાન છે એમાં મૂડી નફાનો ઉપયોગ શું છે. તો મૂડી નફાનો ઉપયોગ કંપની એ ડિવિડન્ડ વહેંચી શકવા માટે કરી શકે નહીં, કારણ કે વહેંચણી પાત્ર નફો નથી. પણ મૂડી નફાનો ઉપયોગ કંપની અવાસ્તવિક મિલકતો માંડી વાળવા માટે, અદૃશ્ય મિલકતો માંડી વાળવા માટે, દ્રશ્ય મિલકતોની ચોપડે કિંમત અને બજાર કિંમતનો જે ડિફરન્સ હોય કે જેમાં કંપની મિલકતોમાં નુકસાન કરતી હોય, તો આવું મિલકતોના ચોપડે કિંમત અને બજાર કિંમત વચ્ચેનું જે નુકસાન છે એ માંડી વાળવા માટે કંપની એ કરતી હોય છે. મૂડી નફાનો ઉપયોગ એ કંપની ધારાની જોગવાઈ પ્રમાણે કરવામાં આવે છે. અને ધંધો વેચનારને ખરીદ કિંમત પર વ્યાજ આપ્યું હોય તો આવું વ્યાજ માંડી વાળવા માટે પણ કંપની મૂડી નફાનો ઉપયોગ છે કરતી હોય છે. એ સિવાય જો મૂડી નફો ન હોય અને મૂડી નુકસાન હોય કંપનીમાં, પેઢીનું અને કંપની વચ્ચેનું અંતર, કંપની નોંધણીનું પ્રમાણપત્ર અને ધંધાની ખરીદીની તારીખ વચ્ચેનો જે નફો, જેને આપણે કહીએ છીએ નોંધણી પહેલાંનો નફો, એ જ રીતે નોંધણી પહેલાં નુકસાન હોય તો મૂડી ખોટ છે એ કંપની હિસાબોમાં કેવી રીતે ધ્યાનમાં લે છે. તો મૂડી ખોટ છે એ કંપની કાયમ એના અસ્તિત્વ દરમિયાન એ ચોપડે રાખતી નથી, પણ આવું મૂડી નુકસાન કે મૂડી ખોટ છે એને અનામતો સામે કે કોઈ મૂડી નફા કે મહેસૂલી નફા સામે માંડી વાળવામાં આવે છે. એ સિવાય
જો એક સાથે ન માંડી વાળવામાં આવે તો ક્રમશઃ દર વર્ષે નફા નુકસાન ખાતે અમુક રકમ માંડી વાળવામાં આવે છે અને આ મૂડી ખોટ ઘણી વખત પાઘડી ખાતે પણ છે એ લઈ જવાય છે એ મૂડી નુકસાન હોવાથી. તો આ રીતે નોંધણી પહેલાંનો નફાનો ઉપયોગ આ પ્રમાણે થાય છે. નોંધણી પહેલાંના નફાની રકમ જો વધે, કોઈ પણ વસ્તુ માંડી વાળતા, જેમ કે અદ્રશ્ય મિલકતો, અવાસ્તવિક મિલકતો અને ચોપડે કિંમત અને બજાર કિંમત જે મિલકતોની હોય એનો ગેપની રકમ જે માંડી વાળવામાં આવે, નુકસાનની રકમ, એ સિવાય મૂડી નફો વધે તો એને મૂડી અનામત ખાતે પણ લઈ જવામાં આવે છે અને એ મૂડી અનામત છે એને અપૂર્ણ ભરપાઈ શેરનું બોનસ તો એમાંથી ના આપી શકાય, પણ પૂર્ણ ભરપાઈ શેરનું બોનસ આપવાનું હોય ત્યારે પણ મૂડી અનામતનો ઉપયોગ જે થાય છે. એ જ રીતે મહેસૂલી નફો એટલે કે નોંધણી પછીનો નફો કે નુકસાન હોય તો એનો ઉપયોગ છે એ નોંધણી પછીના નફાનો ઉપયોગ છે એ કંપની કેવી રીતે કરી શકે? તો કંપની ધારા પ્રમાણે નોંધણી પછીનો નફો છે એને વહેંચણીપાત્ર નફો એટલે જ કહેવાય છે કે એમાંથી ડિવિડન્ડ વહેંચી શકાય છે. તો કંપની એમાંથી ડિવિડન્ડ વેચી શકે છે. એ સિવાય અનામતો ઊભી કરી શકે છે. કોઈ ઉછીની મૂડીની કે મૂડી પરત અનામત, જેમ કે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત કરવાની હોય તો એના માટેનું મૂડી પરત અનામત ઊભું કરવું હોય તો એના માટે પણ કંપની એ મહેસૂલી નફાનો ઉપયોગ કરી શકે છે. એટલે મહેસૂલી નફાનો ઉપયોગ કરવા માટે મૂડી નફા જેવી કોઈ એવા રિસ્ટ્રિક્શન અથવા તો એવી કોઈ જોગવાઈ નથી કે જેમાંથી ડિવિડન્ડ ન વેચી શકાય કે અને એ સિવાય ડિવિડન્ડ સમતુલા ભંડોળ ઊભું કરવું, કોઈ પણ અનામત અને વધારો એ શેડ્યુલ જે પાકા સરવાયાનું છે એના નીચે જેટલી અનામતો આવે છે એ બધી અનામતો છે એ કંપની મહેસૂલી નફામાંથી ઊભી કરી શકે છે. અને મહેસૂલી નુકસાન, તો મહેસૂલી નુકસાન છે એ કંપની નફા સામે કે અનામત સામે માંડી વાળી શકે. અધરવાઇઝ કંપની એ મહેસૂલી નુકસાન છે એ નફા નુકસાન ખાતે ઉધાર એટલે કે એ નફા સામે માંડી વાળી શકાય છે. વિદ્યાર્થીઓ, આપણે નોંધણી પહેલાંનો નફો કે નુકસાન અને નોંધણી પછીના નફો કે નુકસાન એમાં નફાનો ઉપયોગ જોયું, નોંધણી પછીના નફાનો ઉપયોગ જોયું, નોંધણી પહેલાં નુકસાન હોય તો એને કઈ રીતે ટ્રીટ કરવામાં આવે છે હિસાબોમાં એ જોયું, નોંધણી પછી નુકસાન હોય તો એને હિસાબોમાં કેવી રીતે ટ્રીટ કરવામાં આવે છે એ જોયું. ત્યાર પછી જઈએ છીએ આપણે નોંધણી નફો, નોંધણી પહેલાંનો નફો કે નુકસાન અને નોંધણી પછીનો નફો કે નુકસાન હિસાબો એના કઈ રીતે તૈયાર થાય, પત્રક કઈ રીતે તૈયાર કરવું, એટલે કે કઈ રીતે જુદી જુદી રીતે આ હિસાબો તૈયાર કરવામાં આવે છે એના માટે આપણે મૂવ ઓન થઈએ છીએ પ્રોફેસર ઉમાબેન વ્યાસ સાહેબ. નમસ્કાર. નોંધણી પહેલાંનો અને પછીનો નફો નુકસાન દર્શાવતું પત્રક તૈયાર કરતી વખતે 3 રીતો અમલમાં મૂકવામાં આવે છે. જેમાંની પહેલી રીત છે સરળ રીત, કે જેમાં નોંધણી પહેલાંના અને પછીના વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું અલગ અલગ બનાવવામાં આવે છે અને તેના આધારે નોંધણી પહેલાંનો નફો કે નુકસાન શોધવામાં આવે છે. બીજી રીત છે કે જેમાં વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું સૌપ્રથમ તૈયાર કરી દેવામાં આવે છે અને ત્યાર પછી જે કંઈ નફો કે નુકસાન આવે તેને નોંધણી પહેલાં અને નોંધણી પછીના પ્રમાણમાં ફાળવી દેવામાં આવે છે. આ બંને રીતો સામાન્ય છે, છતાં એનો સર્વસામાન્ય કોઈ સ્વીકાર થયેલો નથી. સર્વસામાન્ય સ્વીકાર થયેલો છે એવી રીત છે કે જેમાં કાચા નફાને સૌપ્રથમ વેચાણના પ્રમાણમાં ફાળવી દેવામાં આવે છે અને ત્યારબાદ આ વેચાણમાંથી મહેસૂલી આવકો અને મહેસૂલી ખર્ચાઓ પ્રમાણસર ફાળવવામાં આવે છે. કાચા નફામાં મહેસૂલી આવકો ઉમેરવામાં આવે છે અને મહેસૂલી ખર્ચાઓ બાદ કરવામાં આવે છે. આ મહેસૂલી ખર્ચાઓ અને મહેસૂલી આવકો સમયના અનુસંધાને, વેચાણના અનુસંધાને અમુક ખર્ચાઓ એવા હોય છે કે જે ફક્ત કંપનીને લગતા જ હોય છે તો તે કંપની પછી નોંધવામાં આવે છે. અમુક ખર્ચાઓ એવા હોય છે કે જે નોંધણી પહેલાંના જ હોય છે તો એ નોંધણી પહેલાં નોંધવામાં આવે છે. તો આ ખર્ચાઓની ફાળવણી કયા આધારે અને કયા સિદ્ધાંતોને અનુસંધાને ફાળવવામાં આવે છે તે માટે મનીષાબેન આપને કહેશે. વિદ્યાર્થીઓ, મેડમે વાત કરી 3 પદ્ધતિઓ પ્રમાણે નોંધણી પહેલાંનો નફો અને નુકસાન, નોંધણી પછી અને નફો અને નુકસાન છે એની કઈ રીત છે એ હાલમાં તમારા એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી કઈ પદ્ધતિનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ પદ્ધતિ વધુ પ્રોપર છે. એ સિવાય જ્યારે આ દાખલો ગણવાની શરૂઆત કરીએ
ત્યારે સૌથી પહેલાં આપણે નક્કી કરીએ છીએ સમયનું પ્રમાણ. નોંધણી પહેલાંનો સમય કેટલો અને નોંધણી પછીનો સમય કેટલો. તો નોંધણી પહેલાંનો સમય છે એ નક્કી કરીએ આપણે. તો ધંધાની ખરીદીની તારીખથી નોંધણીનું પ્રમાણપત્ર મળે ત્યાં સુધીના વચ્ચેનો સમય, દાખલા તરીકે અહીંયા તમારી સામે એક એક્ઝામ્પલ છે જેમાં નોંધણી પહેલાંનો સમય છે ધંધાની ખરીદ તારીખ 1/1/12 અને નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા તારીખ છે 31/3/12. તો આ સમય જે 3 માસનો છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એ નોંધણી પહેલાંનો સમય કહેવાય. નોંધણી પછીનો સમય 1/4/12 થી 31/12/12, 9 માસ, એ નોંધણી પછીનો સમય કહેવાય. અને આ પ્રમાણે સમયનું પ્રમાણ જે આ દાખલામાં થશે એ થશે 1/3. આ જ રીતે વેચાણનું પ્રમાણ છે એ નક્કી કરવામાં આવે છે. હવે વેચાણનું પ્રમાણ એના માટે નોંધણી પહેલાં અને પછીનું જે નુકસાન વેચાણ છે એમાં જે પ્રમાણે સૂચના હોય, દાખલા તરીકે તમારી સામે એક એક્ઝામ્પલ છે કે નોંધણી પહેલાંનું વેચાણ છે એ નોંધણી પછીના વેચાણ કરતાં 1/3 છે, અથવા પહેલાં કરતાં પછીનું છે એ 3 ગણું છે એમ પણ કહી શકાય. તો એ પ્રમાણ થાય 1/3. તો આ પ્રમાણે બહુ મહત્ત્વની બાબતો આ બે છે. દાખલો ગણવાની શરૂઆત કરતાં પહેલાં આપણે સૌથી પહેલાં સમયનું પ્રમાણ શોધી લેવાનું છે અને પછી શોધવાનું છે વેચાણનું પ્રમાણ. હવે પ્રશ્ન એ થાય કે કઈ કઈ હિસાબી વિગતો કે જેને સમયના પ્રમાણમાં ફાળવવાની છે નોંધણી પહેલાં અને નોંધણી પછી, અને કઈ કઈ એવી હિસાબી વિગતો છે કે એને વેચાણના પ્રમાણમાં ફાળવવાની છે. તો કોઈ પણ હિસાબી વિગતની ફાળવણીનો આધાર નક્કી કરીએ, એ ફાળવણી કરીએ એની પહેલાં વિદ્યાર્થીઓ એ નક્કી કરવાનું છે, એ વિચારવાનું છે કે જે આવક અને ખર્ચ, મહેસૂલી આવક અને જે મહેસૂલી ખર્ચ છે કે જેને આપણે ફાળવવાની છે એ સમયની સાથે રિલેવન્ટ છે, એટલે કે સમયને આધીન છે, કે ઇટ ઇઝ રિલેવન્ટ ટુ સેલ, કે એ વેચાણને આધીન છે કે વેચાણ સાથે સંબંધિત છે. જેમ કે તમારી સામે જે ટેબલ છે એમાં બતાવ્યું છે વિગત, હિસાબી વિગત, સામે છે ફાળવણીનું પ્રમાણ. તો સૌથી પહેલી વિગત છે, જુઓ એમાં કાચો નફો. તો કાચો નફો એ નોંધણી પહેલાંના અને પછીના સમયના પ્રમાણમાં ફાળવવામાં આવે છે. તો આપણે હમણાં એક્ઝામ્પલ જોયું એમાં બંને વેચાણનું પ્રમાણ હતું 1/3. તો જો 3000 રૂપિયા કાચો નફો હોય, 4000 રૂપિયા તો 1/3ના પ્રમાણમાં ફાળવીએ તો 1000 નોંધણી પહેલાં થાય અને 3000 નોંધણી પછી. તો આ રીતે કાચો નફો 4000 હોય તો આ પ્રમાણે ફાળવે. પછી વહીવટી ખર્ચ, જેમાં ઓફિસ, પગાર, સ્ટેશનરી, તાર ટપાલ, ભાડું, વેરા, વીજળીનું બિલ, વોટેવર, એ બધું આવે જે સમયના આધીન છે, એટલે સમયના પ્રમાણમાં ફાળવવામાં આવે છે. ત્યાર પછી તમે જોઈ રહ્યા છો મળેલું વ્યાજ, આવક, ડિવિડન્ડ, તો એ પણ સમયના પ્રમાણમાં. પછીનો પ્રશ્ન છે, પછીની જે હિસાબી વિગત છે બહુ મહત્ત્વની છે, જે વેચાણ સાથે સંબંધિત છે, જેમ કે જાવક માલ, ગાડા ભાડું, જાહેરાત ખર્ચ, વટાવ, સેલ્સમેનનો પગાર, મુસાફરી ખર્ચ વગેરે, એ વેચાણના બંને ગાળા, મતલબ કે નોંધણી પહેલાંનું અને પછીનું વેચાણ છે એના પ્રમાણમાં ફાળવવામાં આવે છે. વિદ્યાર્થીઓ, અમુક ખર્ચ એવા છે કે જે નોંધણી પહેલાં થતા હોય, જેમ કે નોંધણી પહેલાંના સમયના દરમિયાન કોઈ સંચાલક રાખેલો હોય પેઢીએ તો એનું મહેનતાણું છે. ધંધો વેચનારને ખરીદ કિંમત પર જે વ્યાજ ચૂકવવાનું હોય તો એ ખર્ચ છે એ નોંધણી પહેલાંનું છે, તો એને નોંધણી પહેલાંના સમયમાં ફાળવવામાં આવે છે. ત્યાર પછી નોંધણી પહેલાંના સમયની આવક હોય કોઈ, દાખલા તરીકે મિલકત વેચાણમાં નફો, એ તમારી સામે વિગત છે, તો એ નોંધણી પહેલાંના કાચા નફાના પ્રમાણમાં કાચા નફામાં એડ કરવામાં આવે છે, એટલે કે એને નોંધણી પહેલાંની આવક તરીકે ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યાર પછી જેમ અમુક ખર્ચ અને આવક નોંધણી પહેલાંના હોય, એવી રીતે અમુક ખર્ચ અને આવક છે નોંધણી પછીના સમયના હોય, જેમ કે સ્થાપના ખર્ચ, પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વ્યાજ તમે જોઈ શકો છો સ્ક્રીન પર. સ્થાપના પછી પ્રમાણપત્ર મળ્યા પછી જે ખરી કિંમત ચૂકવી હોય ત્યાં સુધીનું વ્યાજ, તો એ નોંધણી પછીનો સમયનો ખર્ચ છે. હજી એક ખર્ચ આમાં એડ કરી શકાય, ઓડિટ ફી. તો મોટાભાગે ઓડિટ ફી છે, ઓડિટિંગ કરાવવું એ કંપની માટે ફરજિયાત છે, પેઢી હવે કરાવે છે એના હિત માટે, એ બરાબર છે, પણ એ નોંધણી પછીનું છે. તો જો ઓડિટ ફી હોય તો એ નોંધણી પછી છે, એ ધ્યાનમાં લઈ શકાય, ધ્યાનમાં લેવામાં આવે છે. પછી સ્થિર ખર્ચ, તો એ સમયના પ્રમાણમાં. જો એ ચલિત ખર્ચ તો એ વેચાણના પ્રમાણમાં આવે. એ વેચાણના પ્રમાણમાં એટલા માટે કે જો વેચાણ થાય તો જે ખર્ચ થાય છે, એટલે નોંધણી પછીના સમયમાં એને ધ્યાનમાં લેવાય છે. ત્યાર પછી સ્થાપના પછીને જે લગતી અમુક વિગતો છે, સ્થાપના પછી દાખલા કે શેર ટ્રાન્સફર ફી છે, તો એ નોંધણી પછીની આવક છે. આ રીતે મોટા ભાગે હિસાબી વિગતો જે તમને દાખલામાં આપી હોય એ પ્રમાણે નોંધણી પહેલાં અને પછી સમયને અનુસંધાને સમયના પ્રમાણમાં
અને વેચાણના રિલેટેડ ખર્ચ અને આવક હોય તો એ વેચાણના પ્રમાણમાં ફાળવવામાં આવે છે. વિદ્યાર્થીઓ, ત્યાર પછી તમે સ્ક્રીન ઉપર એક વસ્તુ જુઓ છો કે અમુક એવા વિશિષ્ટ હિસાબી મુદ્દાઓ છે કે જેને કયા પ્રમાણમાં ફાળવવા એ દાખલાની સૂચનાના અનુસંધાને અને જે કંઈ એની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ પ્રમાણે એની ફાળવણી છે એ નોંધણી પહેલાં અને પછી સમય કે વેચાણના પ્રમાણમાં થતી હોય છે. તો આ કઈ છે વિશિષ્ટ બાબતો, એના માટે આપણે જોઈએ, સાંભળીએ ઉમાબેનને. ઉમાબેન, નોંધણી પહેલાંનું અને પછીનું નફો નુકસાન દર્શાવતું પત્રક તૈયાર કરતી વખતે અમુક ખાસ વિશિષ્ટ બાબતોની જાણકારી રાખવી પડે છે અને એ અનુસાર હિસાબોમાં નોંધ કરવી પડે છે. જેમાંની એક છે ઘાલખાત. ઘાલખાત અંગે કોઈ પણ દાખલામાં સૂચના ન આપવામાં આવેલી હોય ત્યારે ઘાલખાત વેચાણના પ્રમાણમાં ફાળવવી જોઈએ. ઘણી વખત દાખલામાં ઉધાર વેચાણનું પ્રમાણ નોંધણી પહેલાંનું અને પછીનું આપવામાં આવેલું હોય છે, તો ત્યારે ઉધાર વેચાણના પ્રમાણમાં ઘાલખાતને ફાળવવી જોઈએ. ઘણી વખત દાખલામાં આડકતરો ઉલ્લેખ કરવામાં આવેલો હોય કે કુલ ઘાલખાત 5000 છે અને જેમાંની 2000 ઘાલખાત નોંધણી પહેલાંની છે, તો બાકીની 3000 ઘાલખાત નોંધણી પછી લખવાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત ઘાલખાત અનામત દેવાદારો પર વટાવ અનામત એ પણ એવા મુદ્દાઓ છે જેમાં દેવાદારો અંગે કંપની ધારાની જોગવાઈ મુજબ 6 માસ કે